नमस्ते विद्यार्थी मित्रों, आज आप चढ़त ने उतरत क्रम जीशू धोरण बे में बराबर। आग आप जी गया था पर क्या आपने भूलाई गयू हो तो आज आप ताजू कर लीए बराबर। तो आ चढ़त क्रम शू चढ़त क्रम, तो चढ़त क्रम को कहवा जो अँ सरस मजा की सीढ़ी आपेली है। शू आपेलू सीढ़ी, तो सीढ़ी में नीचे थी ऊपर चढ़वा हो ध्यान राखवानुं चढ़तो क्रम। चढ़तो क्रम एटले चढ़वू, उतरतो क्रम एटले उतरवू, एने कहेवाय उतरतो क्रम। खास ध्यान राखवानुं छे बन्नेमां कन्फ्यूजन ना थाय ए माटे चढ़तो क्रम एटले के नीचेथी ऊपर सीढ़ी ऊपर चढ़वू, सीढ़ी ऊपर नीचेथी पहला पगथियेथी चेक दसमा पगथिया सुधी चढ़वू एने चढ़तो क्रम। उतरतो क्रम एटले के ऊपरथी आपणने नीचे आवू। हवे आपणे अहीं फरीथी जोईशुं, तमारी घरमां जो सीढ़ी होय तो सीढ़ीमां आपणे पहला पगथियाथी ऊपर चढ़ीशुं एने कहेवाय चढ़तो क्रम। एक बे त्रण चार पांच छ सात आठ नौ अने दस, एटले के आपणे अहीं चढ़ी रह्या छीए। नीचे थी ऊपर जाइए सीढ़ी होय आपणी तो आपणे नीचे थी ऊपरना मारे जवा माटे चढ़िए, ए चढ़ता क्रम ने आपणे आ रीतना एक थी दस हो कहेवाय बराबर। अने चढ़तो क्रम कहेवाय एक बे त्रण चार पाँच छ नीचे एम ऊपर जवानुं बराबर। अने उतरतो क्रम कोने कहेवाय, तो आपणे सीढ़ी ऊपर पहेला ऊपर जाई अने पहेला पगथिये ऊभुं रहेवानुं छे एटले के ऊपरना पगथिये बराबर, ऊपरना माळे जईने અને ઉપરના મારેથી નીચે આવવાનું છે। તો દસ નવ આઠ સાત છ પાંચ ચાર ત્રણ બે અને એક, આને કહેવાય ઉતરતો ક્રમ। ઉપરથી નીચે ઉતરીએ એને ઉતરતો ક્રમ, અને ઉપર ચડવું એને કહેવાય ચડતો ક્રમ। તમને ખબર પડી ગઈ હશે બરાબર। તો આગળ આપણે એ રીતના જોઈશું। तो अँ चढ़त क्रम में टपका करो, हवे मैं तमने शीखवाड़ू एम चढ़ता क्रम में टपका करो। आप चढ़त क्रम एट्ले एक पहला नंबर सीढ़ी थी आप दसमा नंबर सुधी जवाब, तो अँ आप चढ़त क्रम बतायो छे एक अने बे टपका अने बीजा में एक बे अने त्रण, तो अँ शू चढ़ता क्रम में चार टपका एक बे त्रण अने चार, पछी पांच टपका एक बे त्रण चार अने पांच। तमने पड़ी गई समझ, आपणे चढ़ी गया छीए अहीं चढ़ता क्रम में आपणे केवी रीते आंकड़ा ने गोठववा। पांच पछी शू आवे छ, तो जो एक बे त्रण चार पांच अने छ, छ पछी सात, तो एक बे त्रण चार पांच छ अने सात, सात पछी चढ़ता क्रम में आठ आवशे तो एक बे त्रण चार पांच छ सात अने आठ, केटला थया आठ, आठ पछी नौ, तो एक बे त्रण चार पांच छ सात आठ अने नौ। चढ़ता क्रम में एक नंबर थी लईने दसमा नंबर सुधी जाइए एने कहेवाय चढ़तो क्रम। एटले के सीढ़ी में नीचे ऊभुं रहेवानुं ने ऊपर चढ़वानुं, चढ़वानी क्रिया ने चढ़तो क्रम कहेवाय। एक बे एक बे त्रण चार पाँच छ सात आठ नौ अने दस, आ चढ़तो क्रम छे ऊपर जतो। उतरतो क्रम एटले दस नंबर थी लईने पहला नंबर दस नौ आठ सात छ पाँच चार त्रण ત્રણ બે અને એક, એને ઉતરતો ક્રમ કહેવાય છે। આ ખાસ વસ્તુ તમારે ભૂલવાની નથી। તો આ આપણે ચડતો ક્રમ જોયો, હવે આપણે ઉતરતા ક્રમમાં ટપકા કરીશું। તો ઉતરતા ક્રમમાં ટપકા કરવા હોય તો કેવી રીતે આવશે અહીંયા ગણીએ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ, અહીંયા કેટલા છે આઠ, હવે અહીંયા કેટલા છે એક બે ત્રણ ચાર પાંચ છ સાત, અહીંયા છે સાત, તો અહીંયા કેટલા ટપકા કરવાના બોલો તો તમે, છ કરવાના, સરસ। એક બે
ત્રણ ચાર પાંચ અને છ, અહીંયા છ. હવે અહીંયા કેટલા કરવાના બોલો? પાંચ. એક બે ત્રણ ચાર પાંચ, કેટલા કરવાના? પાંચ ટપકા. બરાબર. તો અહીંયા હતા આઠ, ચાર ને ચાર આઠ, અહીંયા ચાર ને ત્રણ સાત, અહીંયા ત્રણ ને ત્રણ છ, અને ત્રણ ને બે પાંચ, એટલે અહીંયા પાંચ. હવે આ ફિરકીમાં કેટલા છે જોઈશું આપણે. એક બે ત્રણ ચાર અને પાંચ, અહીંયા પણ પાંચ આપેલા છે. તો અહીંયા એક બે ત્રણ અને ચાર, ચાર. એટલે આપણે અહીંયા આપણે શું કરી રહ્યા છીએ? ઉતરતો ક્રમ. એટલે ચાર, અહીંયા પાંચ, ચાર, ત્રણ અને બે રીતના, અને પછી એક આવે. તો અહીંયા આવશે કેટલા ટપકા? એક બે અને ત્રણ. અહીંયા કેટલા ટપકા? બે. પડી ગઈ સમજ કે ચડતો ક્રમ અને ઉતરતો ક્રમ કોને કહેવાય? ઉતરતો ક્રમ પૂછાય તો ઉતરતા ક્રમ માટે તમારે અહીંયા આઠ સાત છ પાંચ ચાર ત્રણ બે ને એક, એટલે દસથી ઊંધું આવવાનું, એને કહેવાય ઉતરતો ક્રમ. અને ચડતો ક્રમ હોય તો આપણે જેમ બોલીએ છીએ એકડા, એમ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ. અગિયારનો હોય તો ચડતો ક્રમ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ. બરાબર. અને એવું પૂછો એકવીસની સંખ્યામાં તમે ઉતરતા ક્રમમાં ગોઠવો, તો ઉતરતા ક્રમમાં કયું હોય એકવીસની સંખ્યા, તો શું કરવાનું? ત્રીસ, ઓગણત્રીસ, અઠ્યાવીસ, સત્યાવીસ, છવ્વીસ, પચીસ, ચોવીસ, ત્રેવીસ, બાવીસ અને એકવીસ, એને કહેવાય ઉતરતો ક્રમ. ચડતો ક્રમ હોય તો એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ને ત્રીસ, એને ચડતો ક્રમ. બરાબર. પડી ગઈ તમને ખાસ સમજ? આ ચિત્ર ખાસ નિહાળી લેવાનું એટલે ખબર પડી જશે. સીડીઓને યાદ કરી લેવાની કે ચડતો ક્રમ એટલે કે પહેલાં પગથિયાંથી ચાલુ કરવાનું છે નવ દસ સુધી, અને ઉતરતો ક્રમ એટલે દસ એટલે ઉપરથી નીચે આવવા માટે દસ ગણવાના છે, નવ આઠ એમ. હવે તમને ખાસ ખબર પડી ગઈ હશે. હવે છે મોટી સંખ્યા ફરતે ગોળ કરો. તો આમાંથી મોટી સંખ્યા પાંચ અને ચાર, બંનેમાંથી મોટી સંખ્યા કોને કહેવાય? ચાર મોટી સંખ્યા કહેવાય નહીં, અને પાંચ મોટી સંખ્યા કહેવાય. તો પાંચ ઉપર શું કરવાનું? ગોળ. હવે અહીંયા બે અને નવ આપેલા છે, તો બંનેમાંથી નવ મોટા કે બે મોટા? નવ મોટા. સરસ, તમને બહુ ખબર પડવા લાગી છે. હવે છ અને આઠમાંથી શું કયો મોટા? છ મોટા કે આઠ? આઠ મોટા. સરસ. ત્રણ મોટા કે છ મોટા? છ મોટા. એની ફરતે શું કરવાનું? ગોળ. હવે સાત મોટા કે એક? સાત મોટા. તો આ થઈ મોટી સંખ્યા ઉપર ગોળ કરો. બરાબર. હવે આપણે નીચે નાની સંખ્યા જોઈશું. નાની સંખ્યા ઉપર શું કરવાનું? ચોકડી કરો. તો ચાર અને ત્રણમાંથી નાની સંખ્યા કઈ બતાવો? ચાર નાની છે, ચારથી નાની ત્રણ, કેટલા? ત્રણ. તો ત્રણ ઉપર શું કરવાનું? ચોકડી. અને એક અને સાતમાંથી નાની સંખ્યા કઈ? સાત નહીં, એક. તો એક ઉપર શું કરવાનું? ચોકડી. બહુ હોશિયાર થઈ ગયા છો તમે. તો આઠ અને પાંચમાંથી કઈ નાની? પાંચ નાની. પછી છ અને નવમાંથી કઈ નાની છે? નવ નાની કહેવાય ના કહેવાય? સરસ, નાની સંખ્યા છ છે. સરસ. પછી સાત નાની કે બે? સાત નાની નહીં, બે નાની. સરસ. તો આપણે નાની સંખ્યા અને મોટી સંખ્યા ખબર પડી ગઈ હશે. બરાબર. કઈ સંખ્યા નાની કહેવાય, કઈ સંખ્યા મોટી કહેવાય. ઉતરતો ક્રમ હોય એમાં મોટીથી નાની સામે જવાનું, અને ચડતો ક્રમ હોય એમાં નાની સંખ્યાથી મોટી સંખ્યા સુધી જવાનું. સૌથી મોટી સંખ્યા ફરતે ગોળ
સૌથી મોટી સંખ્યા હોય એના ફરતે ગોળ અને સૌથી નાની સંખ્યા ફરતે ચોરસ કરો. તો હવે મોટી સંખ્યા ઉપર આપણે શું કરવાનું છે? ગોળ કરવાનું છે. તો 6, 9, 3 અને 8 આ સંખ્યામાંથી સૌથી મોટી કઈ? બોલો. ચલો આપણે એકડી બોલ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. તો 9 મોટી છે ને, તો 9 ઉપર ગોળ કરવાનું છે અને નાની સંખ્યા ઉપર ચોરસ. સૌથી નાની કોણ છે? 3. પછી કોણ આવે? 6, 6 પછી 8, 8 પછી 9. હવે નીચેનું આપણે જોઈએ. 5, 2, 6 અને 4. તો આમાં સૌથી મોટી સંખ્યા કઈ છે? 6 અને નાની સંખ્યા 2 છે. બહુ સરસ. આગળનું જોઈશું. આમાં મોટી સંખ્યા 4, 7, 2 અને 5. આમાંથી મોટી સંખ્યા કઈ છે? 4 નહીં 7. હા, તો એની ઉપર ગોળ. ને નાની સંખ્યા 4 નહીં 7 નહીં 5 નહીં 2. હા, તો એની ફરતે 2 ના ફરતે ચોરસ કરવાનો. હવે અહીંયા સૌથી મોટી સંખ્યા કઈ છે? 6 નહીં 3 નહીં 2 સોરી 1 નહીં 8 યસ 8 મોટી છે. તો ગોળ કરવાનું. નાની સંખ્યા કઈ છે? 8 નહીં 1 યસ. તો અહીંયા ચોરસ કરવાનું. બહુ સરસ. હવે અહીંયા મોટી સંખ્યા હોય એની ફરતે શું કરવાનું? ગોળ. તો 8 મોટી 4 મોટી 7 મોટી કે 5 5 નહીં 7 નહીં 4 નહીં 8. 8 ઉપર રાઉન્ડ કરવાનું. પછી સૌથી નાની સંખ્યા 5 નહીં 7 નહીં 4 નહીં 9 યસ. સરસ. હવે અહીંયા મોટી સંખ્યા 4 નહીં 9 નહીં 1 નહીં 10. સરસ. 10 ફરતે ગોળ કરીશું. નાની સંખ્યા 4 છે નહીં 9 છે નહીં 1 છે. હા, માટે ચોરસ. સરસ. હવે આપણે નીચે જોઈશું. તરત પછીની સંખ્યા લખો. તો 4 ના પછી તરત પાછળની કહ્યું છે. તો અહીંયા 1, 2, 3, 4, 5, 6 એવી રીતે આપ્યું હોય અને અહીંયા કહ્યું છે કે 4 તરત પછીની. તો 4 ના તરત પછીની કઈ સંખ્યા આવે છે? 5. તો અહીંયા આવશે 5. હવે અહીંયા શું છે? 8. તો 8 ના તરત પાછળની સંખ્યા કઈ આવે છે? તો 9. સરસ. હવે 3 ના તરત પછીની સંખ્યા 4. 6 ની તરત પછીની સંખ્યા 7. પડી ગઈ સમજ? તો આ પેજ તમારે તૈયાર કરી લેવાનું છે, બરાબર. પછી હું લેશનમાં તમને આપીશ અને આ તમારે લેશનમાં પણ તમારે આટલું લખી લેવાનું છે, ચિત્ર દોરવાના નથી, બરાબર. ઓકે, થેન્ક યુ.